તો નવસારી જિલ્લામાં અને તેમાંથી જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં કોરોનાના કેસોમાં બેફામ વધારો થઈ રહ્યો હતો, જેથી રાજ્ય સરકારે નાઇટ કર્ફ્યુ લગાવી દીધું હતું. તો બીજી તરફ જિલ્લા તંત્ર દ્વારા દાંડી બીચ સહેલાણીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. તો જેથી દાંડી ગામના ઉપસરપંચ સહિતના લોકોએ જિલ્લા તંત્રના નિર્ણયને આવકારીને મીઠું સત્યાગ્રહ મેમોરિયલ સ્મારક પણ બંધ કરવાની માંગ કરી હતી. પરંતુ બીચ બંધ રહેતા જ અને બીચ પર ધંધો કરી રોજગારી મેળવી ગુજરાન ચલાવતા નાના વેપારીઓની આર્થિક હાલત કફોડી બની હતી, તો તેઓને આજીવિકા ચલાવવા માટે તકલીફ પડી હતી. અને જ્યારે જો કે હાલ કોરોનાના કેસો કાબૂમાં આવ્યા છે, જેથી દાંડી ગામના ઉપસરપંચના સહિત સભ્યોએ દાંડી બીચ શરૂ કરવાની માંગણી કરી હતી. તો જે બાબતે ધ્યાન લઈને જિલ્લા તંત્રએ સરકારની ગાઈડલાઈનના પાલન સાથે ગત રોજથી તેમાંથી સહેલાણીઓ માટે દાંડી બીચ ખુલ્લું કરવાનો આદેશ આપ્યો હતો, તો ત્યારે દાંડી બીચ પર ધંધો કરી ગુજરાન ચલાવતા વેપારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. હવે 15 જાન્યુઆરીના રોજ તંત્ર તરફથી જે દાંડી અને ઉમરાટ બીચ બંધ કરી દેવાયા હતા, તેના કારણે અહીંયા જે બીચ ઉપર જે નાની નાની દુકાનો ચલાવી ગામના સ્થાનિક લોકો પોતાનું ગુજરાન ચલાવે છે, એમની રોજીરોટી ભાંગી પડી હતી. એના કારણે અમે આગળ રજૂઆત કરી હતી. દાંડી સ્થળે ફરવા આવેલો છું, આગળ બી ઘણીવાર આવી ગયા, પણ સરકારશ્રીના આદેશ મુજબ દાંડી બીચ